गुड मॉर्निंग विद्यार्थी मित्रों, जनाब कुतुबुद्दीन मुअल्लिम बॉयज प्राइमरी स्कूल में ऑनलाइन शिक्षण में तमारो स्वागत छे। धोरण 6 विषय गुजराती। विद्यार्थी मित्रों, गुजराती विषय में आपणे काव्य 12, रावणनुं मिथ्याभिमान जेना कवि गिरधर, साहित्य प्रकार कथा काव्य। आगळना विडियोमां आपणे भाग एक जोयो, एटले के भाग एकनी समजूती आपणे जोई। आजे आपणे भाग बे नो अभ्यास करीशुं। विद्यार्थी मित्रों, सौ प्रथम आपणे शब्द समजूती मेळवी लईए। जोध एटले योद्धो, रक्त एटले लोही, प्रस्वेत परसेवो, अभिमान गर्व, पूर्भंग एटले नगरनो नाश, निशिचर एटले राक्षस, निर्धार एटले नक्की, विकट दृष्टि एटले तीक्ष्ण नजर, गौरव एटले अहीं भारेखम એ અર્થ થાય, તત્કાળ એટલે તે જ વખતે, રક્તલોચન એટલે લાલ આંખો, દશમુખ એટલે દશમુખવાળો, કુંભકર્ણ એટલે કુંભકર્ણ કે જેનું નામ છે રાવણનો ભાઈ, કુંભકર્ણ એ રાવણનો ભાઈ છે, ઇન્દ્રજીત એ રાવણનો દીકરો, એટલે કે ઇન્દ્રજીત રાવણના દીકરાનું નામ હતું, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં એટલે કે કાવ્ય 12ના ભાગ 1માં જોઈ ગયા કે જનક રાજાએ સીતાજીના સ્વયંવર વખતે શરત મૂકી હતી કે જે વ્યક્તિ ત્રયંબક ધનુષ્યને ઉઠાવશે તેની સાથે સીતાને પ્રણામવામાં આવશે। હવે રાવણને તો પોતાના પરાક્રમોનું ખૂબ અભિમાન હતું, બરાબર? અને જો શરત મુજબ રાવણ ધનુષ્ય ઉચકે તો સીતાએ રાવણને વરમાળા પહેરાવવી પડે, પણ સીતાજી એવું ઈચ્છતા ન હતા, એટલે તેમણે શિવ પાર્વતીને પ્રાર્થના કરી કે તમે મારી લાજ રાખજો કે આ ધનુષ્ય રાવણ ઉચકી શકે જ નહીં, બરાબર? હવે રાવણ જ્યારે ધનુષ્ય ઉપાડવા જાય છે, પણ એ ધનુષ્ય તેનાથી ઉચકાતું જ નથી, તે ઉપાડી શકતો જ નથી અને તેને ઘણું દુઃખ થાય છે। અહીં સુધી આપણે ભાગ એકમાં જોઈ ગયા। આજે આપણે ભાગ 2 જોઈએ। પછી અધર પીસે દંત રીસે રક્તલોચન ક્રોધ, ધનુષ્ય તે તવ ઉપાડ્યું ઘણું જોર કરીને જોધ, પ્રસ્વેદ ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન, ઘણો શ્વાસ ચડ્યો શૂરને થયો મન ઘણું અભિમાન, ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ બળ કરી મહાકાય, કર માહેથી લથડ્યું તદા તવ પડ્યો રાવણ રાય, પૃથ્વી ઉપર પડ્યો દશમુખ થયો પૂર્ણ પ્રહાર, તેની ઉપર પડ્યું ત્રયંબક ચંપાયો તેણી વાર। વિદ્યાર્થી મિત્રો, અહીં કવિ ગિરધર આપણી સમક્ષ રાવણની દશાનું વર્ણન કરે છે કે રાવણ ખૂબ ગુસ્સામાં આવી ગયો અને દાંતથી
પોતાના હોઠ પીસવા માંડ્યો. તેની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ અને તે યોદ્ધાએ એટલે કે રાવણે, રાવણ તો લંકાનો રાજા હતો, તો રાવણે ઘણું જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું. આ રાવણ ખૂબ બળવાન રાજા હતો. તેણે ધનુષ્ય તો ઉંચક્યું પણ શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. શરીરને ખૂબ એના શરીરમાં ખૂબ શ્વાસ ચડી ગયો. છતાં પણ તેના મનમાં ઘણું અભિમાન હતું, એટલે અભિમાન થયો એને કે હું તો ખૂબ બળવાન છું, ધનુષ્ય ત્રયંબક ધનુષ્ય ઉપાડી જ લઈશ. ખૂબ જોર કરીને રાવણે જેવું ધનુષ્યને ઊંચું કર્યું તેવું તેના હાથમાંથી ધનુષ્ય પડી ગયું. ત્યારે રાજા રાવણ ભોંય પર એટલે કે જમીન પર પટકાયો. હવે આ દશમુખ એટલે કે દશમુખવાળો રાવણ પૂરા વેગ સાથે જમીન પર પડ્યો અને તેની ઉપર ધનુષ્ય પડ્યું અને તે ધનુષ્ય નીચે રાવણ દબાઈ ગયો. બરાબર, રાવણની દશાનું અહીં કવિએ વર્ણન કર્યું છે. પછી શું થયું આગળ જોઈએ. તે ભડાકો સબડો થયો, ઘણી ઉડી રજ તે ઠાર, રુધિર ચાલ્યું મુખ થકી, કચ્છર થયો નિર્ધાર. પોકાર કરતો બોલ્યો, તમે સુણો સર્વેજન, હું દબાયો છું, મને કાઢો, થાય પીડા તન. અરે જનક, મુજને કાઢ વહેલો, જશે મારા પ્રાણ. તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. આ પંક્તિઓમાં કવિ કહે છે કે રાવણ ધનુષ્ય નીચે દબાયો અને તે વખતે કઈ દશા થઈ. આ મહાકાય રાવણ જ્યારે પડ્યો ત્યારે તેના પડવાથી જોરમાં ધડાકો થયો, એટલે કે મોટો અવાજ થયો. જ્યાં પડ્યો ત્યાં ખૂબ ધૂળ ઉડી અને તેના મોંમાંથી લોહી વહેવા લાગ્યું અને તે ખૂબ ઘવાયો, કચ્છર થયો નિર્ધાર, એટલે તે ખૂબ ઘવાયો એટલે કે ઘાયલ થયો. બરાબર, અને ખૂબ ગુસ્સામાં હતો એટલે પોકાર કરતો બોલ્યો, હે સર્વેજનો, તમે સાંભળો, હું દબાયો છું, મને કાઢો, મારા શરીરમાં પીડા થાય છે. કહે છે કે મને જલ્દીથી બહાર કાઢો, કારણ કે મારા શરીરમાં ખૂબ પીડા થાય છે. અને પછી જનક રાજાને કહે છે, હે જનક રાજા, ધનુષ્ય નીચેથી મને જલ્દીથી બહાર કાઢ, નહીં તો મારા પ્રાણ જશે, એટલે કે મારું તો મૃત્યુ થઈ જશે. જલ્દીથી મને બહાર કાઢો, એમ કરીને જનક રાજાને ડર બતાવે છે. બરાબર, અને શું કહે છે કે મારા પ્રાણ જશે તો કુંભકર્ણ એટલે કે મારો ભાઈ અને ઇન્દ્રજીત એટલે કે મારો દીકરો એટલે કે રાવણનો દીકરો, શું કહે છે કે કુંભકર્ણ અને ઇન્દ્રજીત તને જરૂર મારશે, રાક્ષસો તારા નગરનો નાશ કરી નાખશે.
બરાબર શું કહે છે કે ઇન્દ્રજીત અને કુંભકર્ણ તને મારશે અને રાક્ષસો તારા નગરનો નાશ કરશે એમ કહીને જનક રાજાને કહે છે કે મને જલ્દીથી બહાર કાઢો. આગળ જોઈએ. પૂર્ભંગ કરશે અસુર તારું, લેશે મારું વેર, પામું નવો અવતાર, જો જાઉં જીવતો મુજ ઘેર. એમ તે સમય ચંપાયો રાવણ, થયું દુઃખ અપાર, પૃથ્વી પર પડ્યો નિશિચર, કરે મુખ પોકાર. પોકાર કરતો મુખે રાવણ, પીડા પામે તન રે, ત્યારે સર્વસભા સાંભળતા બોલ્યા જનક રાય વચન રે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે રાવણની ખૂબ ખરાબ દશા થાય છે ત્યારે રાવણ કહે છે કે મારો દીકરો અને મારો ભાઈ તને જરૂર મારશે અને તારા નગરનો નાશ કરશે, બરાબર, અને રાક્ષસો મારું વેર લેશે, પણ જો હું નવો અવતાર પામીશ તો જીવતો ઘેર જઈશ, એટલે જલ્દીથી મને બહાર કાઢો. એમ તે સમયે રાવણને ખૂબ દુઃખ થયું, કારણ કે તે ખૂબ ઘાયલ થઈ ગયો હતો, તેનું બધું અભિમાન ઓગળી ગયું હતું, બરાબર, અને તે પૃથ્વી ઉપર પડ્યો અને તે મુખથી પોકાર કરી ઉઠે છે. જ્યારે રાવણ પોકાર કરે છે ત્યારે તેના શરીરમાં ખૂબ અસહ્ય પીડા થાય છે અને તે વખતે ભરી સભા સાંભળે તેમ જનક રાય એટલે કે રાજા જનક બોલે છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ ગયા કે રાવણને પોતાના પરાક્રમોનું ખૂબ અભિમાન હતું, છતાં ધનુષ્ય ઉપાડવા જતાં તેને ખૂબ જોર કરવું પડ્યું, પણ છેવટે ધનુષ્ય તો ઉચકાયું જ નહીં અને તે ઘાયલ થઈ ગયો. તેના મુખમાંથી લોહી વહેવા લાગ્યું અને ધનુષ્ય નીચે દબાયેલા રાવણે જનક રાજાને કહ્યું કે તમે મને બહાર કાઢો, અને એમ કહીને તે કુંભકર્ણ અને ઇન્દ્રજીત અને રાક્ષસોનો ડર પણ બતાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ રીતે સીતાના સ્વયંવરમાં ઘણા બધા રાજા મહારાજાઓ આવ્યા હતા, તેમાં લંકાનો રાજા રાવણ પણ હતો અને રામ પણ હતા. રાવણનો તો પરાજય થયો એટલે કે તે ધનુષ્ય ઉચકી શક્યો નહીં, અને આ રીતે જે ઉમેદવારો આવ્યા હતા તે બધા નિષ્ફળ ગયા અને શ્રીરામે ધનુષ્ય એટલે કે શિવનું ધનુષ્ય ત્રયંબક ઉચકી લીધું અને રામ અને સીતાના લગ્ન થયા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ કાવ્ય પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમને કાવ્યની સમજૂતી બરાબર સમજાઈ ગઈ હશે. ફરી એકવાર કાવ્યનું સારી રીતે વાંચન કરી લેશો અને શબ્દ સમજૂતી એટલે કે ભાગ બેની શબ્દ સમજૂતી પણ તમારી નોટબુકમાં લખી લેશો. થેન્ક યુ.